શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ અક્ષય ગાર્ડમાં વિદ્યાર્થીઓ દ્વારા ગણેશોત્સવ યોજાયો હતો. હાલમાં ઠેર ઠેર શેરીઓ ગામડાઓમાં ગણેશ ઉત્સવનું વિવિધ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ અક્ષયગઢના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે, જેનું સમગ્ર સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા જ કરવામાં આવી રહ્યું છે. તેમજ દરરોજ વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રસાદી ધરવામાં આવે છે. સાંજે આરતી બાદ વિદ્યાર્થીઓ પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે. શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ અક્ષયગઢમાં આપ જે અહીં પધરાવેલ ગણેશજીની પ્રતિમાના દર્શન કરો છો, આ જે ગણેશજીની પ્રતિમા છે તેમાં જે મુખ્ય ગણેશજી છે, જેમનું આખા વર્ષ દરમિયાન અહીં અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓ જેમની સેવા પૂજા કરશે અને આ ગણેશજીને જે વિસર્જન કરવામાં નહીં આવે. અને આપ બાજુમાં જે નાના ગણેશજીની પ્રતિમા જોઈ રહ્યા છો, સંપૂર્ણ માટીમાંથી બનાવેલી પ્રતિમા છે જેનું વિસર્જન કરવામાં આવશે. આપ જે પૂર્ણ આયોજન જોઈ રહ્યા છો, બધું જ આયોજન અહીં અભ્યાસ કરતા તમામ નાના મોટા દરેક વિદ્યાર્થીઓએ પોતપોતાની રીતે નાની મોટી સેવાઓ કરી અને આખું આયોજન એમણે પૂરું પાડેલું. આમ તો આ ગણેશજી જે પધરાવવામાં આવ્યા છે એનો મુખ્ય હેતુ તો એવો છે કે વિદ્યાર્થીઓને ગણેશજી પ્રત્યેનો લગાવ વધે. આજકાલના જમાનામાં જ્યારે સૌ કોઈ આપ જોવો છો પર્યાવરણ બચાવ અભિયાન ચાલી રહ્યું છે, તો આ પર્યાવરણ બચાવ અભિયાન દરમિયાન વિદ્યાર્થીઓ એ નાની પ્રતિમા બનાવી અને આ પ્રતિમાનું વિસર્જન કરશે. દરેક અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ધોરણ પ્રમાણે, રૂમ પ્રમાણે દરેક વિદ્યાર્થીઓ પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે ગણેશજીને પ્રસાદ ધરાવતા હોય છે અને તમામ વિદ્યાર્થીઓ આમાં સહભાગી થઈ અને નાની મોટી સેવાઓ કરતા હોય છે. જય સ્વામિનારાયણ. મારું નામ લાડાણી હર્ષ છે. હું આજ ગુરુકુલમાં અભ્યાસ કરું છું અને અમે આજે ગણપતિ પધરાવેલા છે તે દરેક વિદ્યાર્થીઓ મિત્રોએ સાથે મળી અને પધરાવેલા છે. અમે મુહૂર્ત સુધી આનું ડેકોરેશન પણ કરેલું છે અને અમે આ પ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે, જેમાં દરેક વિદ્યાર્થીઓ પોતપોતાની શ્રદ્ધા પ્રમાણે અલગ અલગ જાતનો પ્રસાદ રાખે છે અને સાંજે ગણપતિજીને ધરાવી અને બધા વિદ્યાર્થીઓ આ પ્રસાદનો લાભ માણે છે. ખૂબ સરસ રીતે અમે આ ડેકોરેશન કરેલું છે અહીંયા ગુરુકુલમાં. જગદીશ યાદવનો રિપોર્ટ, જૂનાગઢ.